દિવાળીને રિલેટેડ આજના જે ફેક્ટની આપણે આજના વિડીયોની અંદર જે આપણે વાત કરવાની છે આ બાબતને તમે મિથ નહીં ગણાવી શકો, બરાબર છે. કારણ કે આજના વિડીયોની અંદર હું આ જે બાબતો લઈ આવ્યો છું, બરાબર છે, આ તમામ એવિડન્સની સાથે લઈ આવ્યો છું. આપણા વેદોની અંદર, આપણા ઉપનિષદોની અંદર, આપણા વેદાંગોની અંદર ક્યાંય પણ ફટાકડો એવો ક્યાંય ઉલ્લેખ નથી. કોઈ પણ યોદ્ધાઓને આવડા અસ્ત્ર આપવામાં આવતા ને, બરાબર, તો એને ખાસ પ્રકારની સલાહ આપવામાં આવતી કે ભાઈ આ અસ્ત્રનો, બરાબર, અથવા ભાઈ જે તે અસ્ત્રનો ઉપયોગ છે તે આપણે સામેવાળા ઉપર બને ત્યાં સુધી ન કરવો, બરાબર, કારણ કે જેના લીધે માનવ જાતને પણ નુકસાન થશે અને પર્યાવરણને પણ નુકસાન જશે. તો આની પાછળ છે ને ભાઈ એક જ લોજિક છે કે ફટાકડા છે ને, બરાબર છે, દિવાળી સાથે કનેક્ટેડ હતા નહીં, આપણા પૂર્વજોએ નથી કર્યા, અને દિવાળી સાથે કનેક્ટેડ આપણે કર્યા છે. સાફ સફાઈથી આવા હોર્મોન્સ માનવ મગજની અંદર, બરાબર, કુદરતી રીતે ઉત્પન્ન થાય છે, બરાબર છે. આ સ્ટડી હમણાં થયેલી છે, આપણા પૂર્વજો સદીઓ પહેલાં આવડી આ બાબત જાણતા હતા. તમે ક્યારે એવું સાંભળ્યું ભાઈ ઘરની અંદર એક વ્યવસ્થિત એક ટેબલ રાખ્યું, બરાબર છે, ઘરની વચ્ચોવચ્ચ એક ટેબલ રાખ્યું ને ટેબલની ઉપર રંગોળી કરી? નહીં, બરાબર. દરવાજાની પાસે જ, બરાબર, રંગોળી કરવાનું મેઇન કારણ આ છે, બરાબર, કારણ કે પહેલાંના સમયની અંદર આ જે બાબતો જે છે રંગોળી બનાવવામાં વપરાતા ને આ તમામ બાબતો એન્ટિસેપ્ટિક હતી. તુલસીનું હોવું નથી, બરાબર. તુલસી જે છે, બરાબર, 20 કલાક છે તે ઓક્સિજન આપે છે અને માત્ર 4 કલાક જ ઓક્સિજન લે છે. એટલે કેન્સરના દવાની અંદર પણ ક્યાંક ને ક્યાંક તુલસીનો ઉપયોગ થાય છે. HIV જેવા આપણે એમ કહીએ, બરાબર, ભયંકરમાં ભયંકર રોગોની અંદર પણ, બરાબર છે, તુલસીનો ઉપયોગ થાય છે. દીવડાઓની પાછળ પણ દીવડાઓનું આખું એક વિજ્ઞાન છે, બરાબર છે. આપણા પૂર્વજો જે છે, બરાબર, આ વિજ્ઞાનને પણ જાણતા હતા, બરાબર. તમામ મિત્રોને જય ભારત, જય શ્રી રામ અને હેપી દિવાળી. આજના મારા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. દિવાળી શબ્દ સામાન્ય રીતે આપણા કાન ઉપર પડે એટલે આપણને દીવડાઓ યાદ આવે, ફટાકડાઓ યાદ આવે, એટલે આપણે ઘરની સાફ સફાઈ યાદ આવે. આજના વિડીયોની અંદર આપણે માત્ર એ વાત નથી કરવી કે દિવાળી ઉપર આપણે રંગોળીઓ કરીએ છીએ, દીવડાઓ પ્રગટાવીએ છીએ, ઘરની સાફ સફાઈ કરીએ છીએ, પરંતુ આનાથી એક સ્ટેપ આગળ આપણે આજના વિડીયોની અંદર સાયન્ટિફિકલી આપણે એ બાબતો તપાસવી છે કે આપણે દિવાળી ઉપર દીવડાઓ પ્રગટાવીએ છીએ તો શા માટે પ્રગટાવીએ છીએ, બરાબર. દિવાળી ઉપર આપણે દીવડાઓ જ કેમ પ્રગટાવીએ છીએ, હોળી કેમ નથી પ્રગટાવતા, આપણે ઘરની સાફ સફાઈ કરીએ છીએ તો આની પાછળના વૈજ્ઞાનિક કારણો ક્યાં ક્યાં છે, આપણે આપણા ઘરના આંગણે દિવાળી ઉપર રંગોળીઓ કરીએ છીએ તો આપણે કયા કારણે, અથવા તો એવા કયા વૈજ્ઞાનિક કારણો છે, બરાબર, કે જે આપણા પૂર્વજોએ, બરાબર, ફિક્સ કરેલા છે કે જેના કારણે આપણે આપણા ઘરના આંગણે રંગોળીઓ કરીએ છીએ. આ તમામ બાબતોની ચર્ચા છે આજના આપણા વિડીયોની અંદર આપણે કરવી છે, બરાબર. ઓકે, હવે આપણે દિવાળી શા માટે ઉજવીએ છીએ તે આપણામાંના મોટાભાગના મિત્રો જાણે છે કે આપણે શ્રીરામ ભગવાન જે છે, શ્રી રામચંદ્રજી જે છે, બરાબર છે, તે લંકાની અંદર, બરાબર છે, રાવણનો વધ કરી, બરાબર છે, અને 14 વર્ષનો વનવાસ પૂરો કરી અને આ દિવસે અયોધ્યાની અંદર પુનરાગમન કરે છે, ફરી પાછા પધારે છે. અને આની ખુશીમાં અયોધ્યાવાસીઓ, નગરજનો જે છે, બરાબર છે, શ્રી રામચંદ્રજી છે તે નગરની અંદર પાછા ફરવાના આનંદને વ્યક્ત કરવા માટે દિવાળીનું પહેલી વખત આપણે એવું કહીએ કે ભાઈ દિવાળી છે તે પહેલી વખત ઉજવે છે, બરાબર છે. હવે ઘણા બધા મિત્રો છે તે, બરાબર, શ્રી રામચંદ્ર ભગવાન જે છે આ અયોધ્યાની અંદર પુનરાગમન કરે છે અને અયોધ્યાવાસીઓએ પહેલી વખત દિવાળી ઉજવેલી આ બાબતને મિથ ગણાવે છે, બરાબર છે. પરંતુ દિવાળીને રિલેટેડ આજના જે ફેક્ટની આપણે આજના વિડીયોની અંદર જે આપણે વાત કરવાની છે આ બાબતને તમે મિથ નહીં ગણાવી શકો, બરાબર છે. કારણ કે આજના વિડીયોની અંદર હું આ જે બાબતો લઈ આવ્યો છું, બરાબર છે, આ તમામ એવિડન્સની સાથે લઈ આવ્યો છું અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આની PDF પણ ઇઝીલી મળી જશે, બરાબર, કે મેં આ એવિડન્સ જે છે, બરાબર છે, મેં આ જે પણ કોઈ ફેક્ટ જે છે અમે ક્યાંથી લીધેલા છે, બરાબર છે. તો આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ, બરાબર. તો દિવાળીને આપણે આ 5 દિવસનું જે પર્વ જે છે, બરાબર, શું આ માત્ર પર્વ છે, બરાબર. આપણા મનની અંદર સામાન્ય રીતે આવડો, બરાબર, વિચાર આવતો હોય કે ભાઈ આવડો 5 દિવસનું પર્વ છે, શું આ ખાલી એક તહેવાર છે, બરાબર છે. આ વિડીયો તમે વ્યવસ્થિત આખો જોશો, બરાબર છે, એટલે આના અંતે આવડો દ્રષ્ટિકોણ તો તમારો ચેન્જ થઈ જ જશે કે આ આપણા પૂર્વજોએ આજે દિવાળીનો આખો તહેવાર જે છે, બરાબર છે, આ માત્ર ઉજવવા ખાતર નથી ઉજવ્યું. આની પાછળ ઘણા બધા વૈજ્ઞાનિક તથ્યો જે છે, વૈજ્ઞાનિક કારણો જે છે આ જવાબદાર છે. એટલે આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ કે સાયન્સ બિહાઇન્ડ દિવાળી, બરાબર છે. દિવાળીની પાછળ છે, બરાબર છે, કયું વિજ્ઞાન છે, કેવું વિજ્ઞાન છે તે રહેલું છે. હવે આપણને પહેલાં ખબર છે, બરાબર, કે ભાઈ દિવાળીને રિલેટેડ પહેલી જ બાબત જે છે તે આવે છે દીવડાઓ, બરાબર, જેને આપણે લેમ્પ્સ કહીએ છીએ, એઝ અ લાઇટ થેરેપી, બરાબર છે. દીવડાઓની પાછળ પણ દીવડાઓનું આખું એક વિજ્ઞાન છે, બરાબર છે. આપણા પૂર્વજો જે છે, બરાબર, આ વિજ્ઞાનને પણ જાણતા હતા, બરાબર. આવડી બાબત તમે અત્યારે નહીં માનો, બરાબર. હમણાં આપણે જરાક લાઇટ થેરેપીની અંદર જરાક આપણે ઊંડા ઉતરીએ ત્યારે આ બાબત તમે પણ માનશો અને ચોક્કસપણે માનશો, બરાબર છે. દીવા બળે ત્યારે, હવે આગળ દીવા એટલે આપણે, બરાબર, સ્પેસિફિક આપણે ઘીના દીવાની વાત કરીએ છીએ. દીવા બળે ત્યારે કાર્બન મોનોક્સાઇડની અસર છે તે ઓછી થાય છે, બરાબર છે. વૈજ્ઞાનિક રીતે આવડી આ વસ્તુ છે તે પ્રૂવ થયેલી છે કે બીજી કોઈ વસ્તુનો
ઘઉંનો દીવો બરાબર છે અને આની સરખામણીએ ઘીનો દીવો જે છે તે ઓછા પ્રમાણમાં કાર્બન મોનોક્સાઇડ છે તે ઉત્પન્ન કરે છે બરાબર. ઘીનો દીવો છે તે બીજા દીવાઓ કરતાં ઓછો કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન કરે છે. પરંપરાગત રિવાજોમાં દીવો અને ધૂપ પ્રગટાવવાને શુભ માનવામાં આવે છે બરાબર, કારણ કે તે વિશિષ્ટ પ્રકારની મેડિસિનલ સ્મોક ઉત્પન્ન કરે છે બરાબર છે. આપણે દિવાળી ઉપર જે દીવડાઓ કરીએ છીએ, વિવિધ પ્રકારના જે આપણે ધૂપો કરીએ છીએ, આપણે ગુગળનો ધૂપ કરીએ છીએ, લોબાનનો ધૂપ કરીએ છીએ બરાબર છે. આ એક પ્રકારનું આપણે એમ કહીએ કે ભાઈ મેડિસિનલ સ્મોક ઉત્પન્ન કરે છે બરાબર છે. વૈજ્ઞાનિક રીતે આવડી આ વસ્તુ છે તે પ્રૂવ થયેલી છે બરાબર છે. જે હવામાંથી જીવાણુઓ ઘટાડે છે. હવાની અંદર જે નકારાત્મક બેક્ટેરિયા જે છે, નેગેટિવ બેક્ટેરિયા જે છે, આનો તે નાશ કરે છે. લીમડાના પાનનો ધૂપ પણ એરબોર્ન બેક્ટેરિયા ઘટાડવામાં અસરકારક છે. એરબોર્ન એટલે હવાની અંદરના જે બેક્ટેરિયા છે આને દૂર કરવામાં. આપણે મચ્છર ભગાડવા માટે સામાન્ય રીતે હજી હાલમાં પણ બરાબર છે આપણે લીમડાની ધુમાડી કરીએ છીએ બરાબર છે. આને આપણે લીમડાની ધુમાડી કહીએ છીએ બરાબર. હવે ખાસ તો જો પ્રાચીન સમયમાં લોબાન, ગુગળ, હળદર અને લીમડાના પાનનો ધૂપ કરવામાં આવતો, જે 94% સુધી બેક્ટેરિયા ઘટાડી શકે છે બરાબર છે. નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનના અભ્યાસની અંદર આવડી આ વસ્તુ છે તે સાબિત થયેલી છે બરાબર કે ભાઈ 94% સુધી બેક્ટેરિયા જે છે બરાબર છે તે આ બધા ધૂપ જે છે ને આ ઘટાડે છે બરાબર છે. અને આ જે દીવો જે છે બરાબર છે આ રીતે આપણને ઉપયોગી છે. એટલા માટે આપણે દિવાળી ઉપર આપણા પૂર્વજો જે છે બરાબર છે, દિવાળી ઉપર આ દીવાની આ જે પ્રથા જે છે ને બરાબર છે એ ત્યાંથી શરૂ કરવામાં આવી બરાબર છે. અહીં તમે લોબાનનો ધૂપ છે જોઈ શકતા હશો અને અહીં તમે દીવડાઓ જોઈ શકતા હશો બરાબર. અને હું અહીંયા જ્યાં જ્યાં આપણા પૂર્વજોની વાત કરીશ બરાબર ત્યારે હું આ બાબતનું કતઈ ખંડન નથી કરતો બરાબર છે કે આપણા પૂર્વજો એટલે પહેલાંના સમયની અંદર આપણી આ દિવાળી બરાબર છે જે આપણે પહેલી વખત જે ઉજવવામાં આવી બરાબર એ પણ આપણા પૂર્વજો જ હતા ને. અયોધ્યાની અંદર જ્યારે પહેલી વખત જે દિવાળી ઉજવવામાં આવી આ પણ આપણા પૂર્વજો જ હતા બરાબર. એટલે હું જ્યાં જ્યાં પૂર્વજોની વાત કરીશ ત્યાં હું તમામ પૂર્વજોની વાત કરું છું. ડન છે. આનાથી આગળ વધીએ બરાબર. તો દીવડાઓ છે દિવાળી ઉપર જ શા માટે બરાબર છે ખાસ સમજો કે લાઇટ થેરેપી સિઝનલ ડિપ્રેશન અને અન્ય મૂડ ડિસઓર્ડરમાં ભારે અસરકારક છે બરાબર છે. લાઇટની થેરેપીનું એટલે કે આ જે લાઇટ જે છે, પ્રકાશ જે છે, પ્રકાશનું એક પોતાનું એક વિજ્ઞાન છે બરાબર છે કે જે અત્યારે ડૉક્ટરોએ પણ સ્વીકાર્યું છે બરાબર છે. જેને એક લાઇટ થેરેપી એવું એક નામ આપવામાં આવ્યું છે બરાબર. તે સ્લીપ વેક સાયકલને બેલેન્સ કરે છે બરાબર છે. ઘણા બધા મિત્રોને, ઘણા બધા લોકોને એવી તકલીફ હોય બરાબર છે, અનિદ્રાની તકલીફ હોય કે ભાઈ બરાબર રાતે મોડે સુધી નિંદર ન આવે, પછી નિંદર આવી જાય, પછી સવારે પછી ઊંઘ ખુલે નહીં બરાબર છે, અથવા તો આપણે ઉઠી ન શકીએ. તો આને બેલેન્સ કરવામાં લાઇટ જે છે બરાબર છે આ આપણને ઉપયોગી છે. અને આ કોઈ મારી બનાવેલી વાત નથી બરાબર છે. હાર્વર્ડ હેલ્થ સ્કૂલનો આ એક આખો એક રિપોર્ટ છે બરાબર. રિપોર્ટ હું છે સમજો. એક અભ્યાસની અંદર 29 સ્વસ્થ પુરુષોને બરાબર 5000 લક્ષની તેજ પ્રકાશ એટલે કે બ્રાઇટ લાઇટ બરાબર છે જેવી શાંતિભરી ઉર્જાવાળી પ્રકાશની સ્થિતિ અને 50 લક્ષની નિમ્ન પ્રકાશ એટલે કે ડીમ લાઇટ બરાબર છે વચ્ચે 120 મિનિટ માટે મૂકવામાં આવ્યા બરાબર. 29 પુરુષો ઉપર આવડો અભ્યાસ કરવામાં આવ્યો બરાબર. લક્ષ જે છે તે વીજળીને માપવાનું એક એકમ છે બરાબર છે. 5000 એટલે કે ભાઈ તેજસ્વી પ્રકાશ બરાબર. બ્રાઇટ લાઇટની અંદર મૂકવામાં આવ્યા 2 કલાક સુધી, 120 મિનિટ એટલે 2 કલાક થશે. અને તો કે ભાઈ આ જ 29 પુરુષોને બરાબર 50 લક્ષની લાઇટની અંદર મૂકવામાં આવ્યા. હવે આના ઉપરથી શું સાબિત થયું, લાસ્ટમાં આપણને શું નિષ્કર્ષ મળ્યો આખા અભ્યાસનો, તો કે પરિણામે બ્રાઇટ લાઇટ હેઠળ મનોબળમાં નોંધપાત્ર વધારો આવ્યો જ્યારે ડીમ લાઇટની હેઠળ ઘટાડો થયો બરાબર. આની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે, જો જરાક જોઈ લેજો બરાબર છે. બ્રાઇટ લાઇટની અંદર જ્યારે પુરુષોને રાખવામાં આવ્યો ત્યારે એના મનોબળની અંદર નોંધપાત્ર વધારો થયો. ડીમ લાઇટની અંદર જ્યારે પુરુષોને રાખવામાં આવ્યા ત્યારે એના મનોબળની અંદર બરાબર છે આપણે એમ કહીએ ને કે ભાઈ મક્કમતા બરાબર છે આની અંદર ઘટાડો જોવા મળ્યો. તો ખાસ સમજજો બરાબર. આના ઉપરથી આ બાબત સાબિત થાય કે આપણું મનોબળ વધારવા માટે બરાબર છે આ જે લાઇટ થેરેપી છે તે આવડી ઉપયોગી છે. અને આ બાબત આપણા પૂર્વજો સારી રીતે જાણતા હતા બરાબર છે. અને આ સમયગાળાની અંદર આપણું મનોબળ છે તે કેમ ઓછું હોય હમણાં આપણે આગળ વિડીયોની અંદર જોઈએ બરાબર. આપણું મનોબળ વધારવાની જરૂર છે તે આપણા પૂર્વજોને શા માટે લાગી દિવાળી ઉપર જ આ બાબત હમણાં આપણે જોઈએ છીએ બરાબર. આ બાબતો દર્શાવે છે કે પ્રકાશ માત્ર દ્રશ્ય માટે નહીં પરંતુ ભાવનાત્મક સ્થિતિમાં પણ તરત અસર કરી શકે છે બરાબર છે. અહીં તમે લાઇટ થેરેપીનું એક ચિત્ર જોઈ શકો છો બરાબર છે કે લાઇટ થેરેપી છે તે આ રીતના આપવામાં આવે છે. અને અલગ અલગ રંગો જે છે બરાબર છે, અલગ અલગ લાઇટના અલગ અલગ રંગો જે છે આ આપણા ઉપર કઈ રીતના અસર કરે છે ને આ બાબત પણ હમણાં આપણે નેક્સ્ટ જોઈએ છીએ બરાબર છે. નેક્સ્ટ આપણે બીજું શું કરીએ છીએ ભાઈ બરાબર. દીવડાઓ પ્રગટાવવા ઉપરાંત આપણે શું કરીએ તો કે સાફ સફાઈ કરીએ છીએ. સાફ સફાઈ દિવાળી માથે જ શા માટે, દિવાળી ઉપર જ શા માટે બરાબર છે. એટલે જો કે આપણે આખું વર્ષ દરમિયાન પણ આપણે આપણા ઘરને સાફ રાખીએ છીએ, આપણે સાફ સફાઈ કરીએ છીએ. આ બાબતનું હું જરાય ખંડન નથી કરતો, પણ દિવાળી ઉપર તો આપણે સ્પેશિયલ સાફ સફાઈ કરીએ છીએ બરાબર છે. આની પાછળનું વિજ્ઞાન શું કહે છે તો કે દિવાળીની ઋતુ એટલે ઓક્ટોબર નવેમ્બરમાં જ પડે છે દિવાળી
બરોબર આ સમયે હવામાન છે તે ઠંડુ હોય બરોબર છે અને ભેજવાળું બનતું જાય છે બરોબર છે કારણ કે મોન્સૂન છે તે પૂરું થયું અને શિયાળો હવે તો કે ભાઈ આવવામાં હોય એટલે ભેજનું પ્રમાણ છે એ વાતાવરણમાં આપણે એમ કહીએ કે ભાઈ વધવામાં હોય છે બરોબર છે જેને આપણે હ્યુમિડિટી કહીએ છીએ ભેજવાળા વાતાવરણમાં બેક્ટેરિયા ફંગસ વગેરે ઝડપથી વધે છે ભેજવાળા વાતાવરણમાં જેમ જેમ હ્યુમિડિટી વધે બરોબર છે નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનનો આવડો આ રિપોર્ટ છે બરોબર છે કે અહીંયા તમે જોઈ શકો કે ભાઈ હ્યુમિડિટી એટલે કે ભેજ જેમ જેમ વધતો જાય બરોબર તેમ તેમ વાતાવરણની અંદર બેક્ટેરિયા જે છે ને ફંગસ જે છે ફંગસ ફૂગ બરાબર છે આ તમામ બાબતો જેને આપણે બેક્ટેરિયા વાયરસ જીવાણુ વિષાણુ જે પણ આપણે કોઈ કહીએ છીએ રોગ ઉત્પન્ન કરવાવાળા નેગેટિવ બેક્ટેરિયા નેગેટિવ જીવાણુ નેગેટિવ વિષાણુ આ બધાની માત્રા છે તે વાતાવરણની અંદર વધતી જાય ભેજ વધે ત્યારે બરોબર આ બાબત છે આપણા પૂર્વજો છે સારી રીતે જાણતા હતા બરોબર છે એટલા માટે તો કે ભાઈ ઉપરાંત પ્રાચીન સમયમાં લોકો તળિયા અને દિવાલો પર પણ લીંપણ કરતા બરોબર છે લીંપણ એટલે આપણને ખબર છે કે ભાઈ બરોબર છે ગાર માટીની અંદર આપણે કુંવળ કે આવડી બધી વસ્તુ જે છે આપણે બરોબર ભેળવીને તળિયા ઉપર પણ લીંપણ કરવામાં આવતું અને દિવાલો ઉપર પણ એટલે કરવામાં આવતું આનો જરાય મતલબ એવો નથી કે ભાઈ અત્યારે નથી કરવામાં આવતું બરોબર છે અત્યારે પણ બરોબર છે હજી આપણે ગામડાઓની અંદર આપણે દિવાલો ઉપર ને તળિયા ઉપર આપણે લીંપણ જોઈ શકીએ છીએ બરાબર છે હવે આ આપણે કેમ કરતા બરોબર જેના લીધે તેના પરના બેક્ટેરિયા અને ફંગસ વગેરે જે છે તે દૂર થાય છે બરોબર છે અને આ સમયે બેક્ટેરિયા અને ફંગસ વધારે હોય છે હવે આ બેક્ટેરિયા અને ફંગસને દૂર કરવા માટે આ બેક્ટેરિયા અને ફંગસનો નાશ કરવા માટે બરોબર છે ખાસ કાળજી લેજો આપણે ઘરની સાફ સફાઈ કરતા બરોબર છે અને આ કદાચ કોઈ મિત્રોએ લીંપણ ન જોયું હોય તો આ રીતના બરોબર છે ગાર માટી જે છે આપણે દિવાલ ઉપર કરવામાં આવે છે બરોબર હવે હેપી હોર્મોન્સ બરોબર છે હવે આપણે માનસિક સ્થિતિની વાત કરવાની છે કે ભાઈ મેન્ટલી આ સાફ સફાઈ આપણને કઈ રીતના અસર કરે છે બરોબર અને દિવાળી ઉપર જ સાફ સફાઈ જે કરીએ છીએ આ આપણને કઈ રીતના અસર કરે છે ક્યુ કેરના એક અભ્યાસ અનુસાર બરોબર ક્યુ કેરનો આ એક આખો એક અભ્યાસ છે એક અભ્યાસ અનુસાર સાફ સફાઈથી મગજમાં હેપી હોર્મોન્સ વધે છે બરોબર હેપી હોર્મોન્સ એટલે કે ભાઈ આપણને ખુશી આપતા આપણને સુખ આપતા હોર્મોન્સ જે છે બરોબર 4 પ્રકારના હોર્મોન્સ સામાન્ય રીતે આની અંદર છે બરોબર ડોપામાઇન છે સેરોટોનિન છે ઓક્સિટોસિન છે અને એન્ડોર્ફિન છે બરોબર છે હવે આ 4 હોર્મોન્સ જે છે બરોબર છે આ આપણે સાફ સફાઈ બરોબર સાફ સફાઈથી આવડા હોર્મોન્સની અંદર વધારો થાય છે એટલે આપણને ખુશી મળે છે બરોબર છે અને કેર્ટિસોલ નામનું જે બરોબર હોર્મોન્સ જે છે કે જે સેડનેસ આપણે એમ કહીએ કે ભાઈ આપણને દુઃખ આપે છે આનું પ્રમાણ ઘટે છે અને સુખનું પ્રમાણ વધે છે બરોબર છે તો આવું થવાનું મેઇન કારણ શું છે બરોબર તો ભાઈ આપણે સામાન્ય રીતે બરોબર તમે કોઈ પણ બે જગ્યાઓ છે ભાઈ તમે તમારી રીતે જોજો એક જગ્યા છે તે ખૂબ જ ગંદી છે અને એક જગ્યા છે તે સાફ સુથરી છે બરોબર હવે ભાઈ કઈ જગ્યા છે તે તમને વધારે આનંદ આપશે આવડો પ્રયોગ આપણે આપણી જાત પર પણ કરી શકીએ બરોબર તો ભાઈ સાફ સફાઈવાળી જે જગ્યા છે આ આપણને વધારે આનંદ આપે આ આપણને વધારે ખુશી આપે આ આપણને ખુશી આપે ને એનું મેઇન કારણ જે છે ને બરોબર એ આ બધા હોર્મોન્સ બરોબર છે અને આ હોર્મોન્સ જે છે બરોબર સાફ સફાઈથી આવા હોર્મોન્સ માનવ મગજની અંદર બરોબર કુદરતી રીતે ઉત્પન્ન થાય છે બરોબર છે આ સ્ટડી હમણાં થયેલી છે આપણા પૂર્વજો સદીઓ પહેલાં આવડી બાબત જાણતા બરોબર છે નેક્સ્ટ હવે આગળ વધીએ તો ઇમ્યુનિટી રોગ પ્રતિકારક શક્તિ બરોબર છે હવે આપણને ખબર છે કે ભાઈ અત્યારે આજે સમય જે છે બરોબર છે હવામાનની અંદર વાતાવરણની અંદર ભેજ છે તે વધવામાં હોય બરોબર છે અને શરીરની આ જે બરોબર શક્તિઓ તાકાત જે કહીએ ને આ આપણી ઘટવામાં હોય છે બરોબર અને આવડી આ વસ્તુ જે છે નેશનલ બરોબર લાઇબ્રેરી ઓફ મેડિસિનની આખી વસ્તુ આખો અભ્યાસ આખી સ્ટડી અહીંયા આપેલી છે કે ફેબ્રુઆરીથી લઈને જૂન મહિનાની અંદર આપણી ઇમ્યુનિટી પાવર જે છે તે વધારે હોય છે બરોબર જુલાઈ મહિનાથી આવડું આ ઘટે છે અને જાન્યુઆરી મહિના સુધીમાં એટલે કે આજ દિવાળીના સમય દરમિયાન જ બરોબર આપણી રોગ પ્રતિકારક શક્તિ જે છે ને આવડી ઓછી હોય આ હું નહીં વિજ્ઞાન માને છે બરાબર છે હવે આયુર્વેદ મુજબ એટલે કે આપણા બરોબર છે આ આપણા વેદોની વાત આવી ગઈ છે આપણા પુરાણોની વાત આવી છે બરોબર ત્યાં પણ આવડી બાબતની ચોખવટ છે જરાક જોજો આ ઋતુ શરદ ઋતુ સંધિ કહેવામાં આવે છે કારણ કે એકણ મોન્સૂન અને વિન્ટર બેની સંધિ થાય છે બરોબર આજે સમય જે છે ને આને શરદ ઋતુની સંધિ કહેવાય જ્યારે રોગ પ્રતિકારક શક્તિ છે તે નબળી પડે છે આવો ઉલ્લેખ આયુર્વેદની અંદર છે અને બરોબર સ્વચ્છતા તેના માટે કવચ જેવું કામ કરે છે તમને એવું લાગશે કે ભાઈ સાફ સફાઈ અને રોગ પ્રતિકારક શક્તિને શું લેવા દેવા બરોબર તો હજી હમણાં આપણે કોરોના કાળ છે તે ભોગવીને હજી આપણે એમાંથી બહાર નીકળ્યા છીએ બરોબર જો કે હજી મેન્ટલી હજી આપણે આની અંદરથી બહાર નથી નીકળ્યા આપણે એક દિવસમાં 10 વાર હાથ ધોતા યાદ છે બરોબર છે શા માટે કારણ કે આપણે આ જે સાફ સફાઈ જે છે બરોબર છે એ આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે બરોબર છે આપણા હાથ ઉપર આપણા શરીર ઉપર આપણી આજુબાજુની જગ્યામાં બરોબર આપણી આજુબાજુની હવામાં બરોબર જે નેગેટિવ બેક્ટેરિયા જે રહેલા છે અને સાફ સફાઈ છે તો દૂર કરે છે બરોબર છે અને પરિણામ આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે બરોબર આ બાબત આપણા પૂર્વજો જાણતા હતા બરોબર છે અને આજે નહીં કાલે નહીં બરોબર છે સદીઓ પૂર્વેની વાત કરું છું બરાબર આનાથી આગળ વધીએ તો નેક્સ્ટ આવે છે રંગોળી બરોબર છે
ઓકે, રંગોળી છે આપણે ઘરના આંગણે આપણે દિવાળી ઉપર કરીએ છીએ અને આવડું આ કોન્સેપ્ટ સાફ સફાઈ જેવો નથી કે ભાઈ એ તો આપણે વર્ષ દરમિયાન ગમે ત્યારે કરીએ છીએ, બરોબર. રંગોળીનો કોન્સેપ્ટ તો ખાસ દિવાળી સાથે જ બરોબર રિલેટેડ છે. વસ્તુ સમજો કે રંગોળી એ સુશોભનનો એક ભાગ છે, બરોબર. તમે હું બધા જાણીએ છીએ પ્રાચીન સમયમાં રંગોળી બનાવવા માટે ચોખા, ઘઉં, હળદર અને ચૂનાનો પાવડર અને ફૂલ અને પાંદડાઓ વગેરેનો ઉપયોગ થતો, બરોબર. અત્યારે આ કેમિકલવાળા જે આપણે કલર્સ જે છે, બરોબર, આની જગ્યાએ પહેલાંના સમયમાં ચોખાના પાવડરનો ઉપયોગ થતો, ચૂનાના પાવડરનો ઉપયોગ થતો, ઘઉંના પાવડરનો ઉપયોગ થતો અને ફૂલ અને પાંદડાઓનો ઉપયોગ થતો, બરોબર છે, કે જે પ્રાકૃતિક હતા, બરોબર છે, કે જે આપણે પોઝિટિવ ઇફેક્ટ જ કરતા, માત્ર નેગેટિવ ઇફેક્ટ નહોતા કરતા, બરોબર છે. ઓકે, બરોબર છે, જે કીડા મકોડાને અંદર આવતા અટકાવે છે, બરોબર છે. હવે સામાન્ય રીતે આવડી આ બાબત છે ભાઈ, તમે મેં બધાએ જોયેલી છે ભાઈ. રંગોળી જે છે, બરોબર, એ આપણે ઘરના આંગણામાં કરીએ, દરવાજાની પાસે કરીએ, અથવા તો આપણે મેન ગેટ, મેન ઝાંપો જે કહીએ ને, બરોબર, ત્યાં આપણે રંગોળી કરીએ. તમે ક્યારે એવું સાંભળ્યું ભાઈ ઘરની અંદર એક વ્યવસ્થિત એક ટેબલ રાખ્યું, બરાબર છે, ઘરની વચ્ચોવચ્ચ એક ટેબલ રાખ્યું ને ટેબલની ઉપર રંગોળી કરી? નહીં, બરોબર. દરવાજાની પાસે જ, બરોબર, રંગોળી કરવાનું મેન કારણ આ છે, બરોબર, કારણ કે પહેલાના સમયની અંદર આ જે બાબતો જે છે રંગોળી બનાવવામાં વપરાતા ને આ તમામ બાબતો એન્ટીસેપ્ટિક હતી, બરોબર, કે જે આપણે એમ કહીએ ને, બરોબર, કે ભાઈ કીડા મકોડા કે જે રોગ ઉત્પન્ન કરે છે, બરોબર, બેક્ટેરિયા, ફૂગ, કોઈ પણ બાબત લઈ લો, આને આપણા ઘરની અંદર આવતા અટકાવે છે, બરોબર. આ બાબત આપણા પૂર્વજોને ખબર હતી. ડન છે. ઓકે, તેમાંથી ઘણા પદાર્થો પ્રાકૃતિક જંતુનાશકો છે, બરોબર. ચોખાના લોટમાં રહેલું સ્ટાર્ચ, બરોબર, ચોખાના લોટમાં સ્ટાર્ચ હોય છે અને ફૂગ વિરોધી ગુણધર્મો બેક્ટેરિયાના વિકાસને રોકે છે. હળદર અને ચૂનાની અંદર એન્ટીસેપ્ટિક અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો હોય છે, બરોબર. આપણે ક્યાંય પણ ઘાવ લાગ્યો હોય તો આપણે ત્યાં હળદર, બરાબર, આપણે એમ કહીએ કે ભાઈ ભભરાવીએ છીએ અથવા તો ચોપડીએ છીએ. આનું મેન કારણ આ છે, કારણ કે તે એન્ટીસેપ્ટિક છે, બરાબર. અને આવડું હળદરની આખી બાબત જે છે, બરોબર, આ પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, બરાબર છે, આપેલી છે, તમે ત્યાં જઈ પણ કન્ફર્મ કરી શકો. અને બાબત નંબર બીજી, આપણી ધાર્મિક વિધિઓની અંદર સૌથી વધારે વપરાતું કુમકુમ, બરાબર, આ પણ હળદર અને ચૂનાના પાવડરની અંદરથી જ બનાવવામાં આવે છે, બરાબર છે. આવો જ ચૂનાનો પાવડર જે છે અને હળદર જે છે પહેલાંના સમયમાં રંગોળી બનાવવામાં ઉપયોગમાં લેવાતો, જેનાથી ઘરની અંદર, બરાબર છે, આવતા જે બેક્ટેરિયા, ફંગસ અથવા તો કીડા મકોડા જે છે, બરોબર છે. ઓકે, તો ભાઈ તમને પ્રશ્ન થવો જોઈએ ભાઈ રંગોળી જે છે ભાઈ દિવાળીમાંથી જ કેમ? આપણે ત્યાં આ બાબત સાબિત કરવા માટે આવ્યા છીએ, બરોબર. તો હમણાં આપણે જોયું કે ભાઈ ઓક્ટોબર ને નવેમ્બર મહિનાની અંદર આપણી રોગ પ્રતિકારક શક્તિ છે તે ઘટે છે, નેગેટિવ હોર્મોન્સ વધે છે, બરાબર છે, અને ભેજવાળા વાતાવરણને લીધે બેક્ટેરિયા અને આવી બધી બાબતો વધે છે. તો આ બધાની સામે આપણે રક્ષણ આપવાનું કામ જે છે ને, બરોબર છે, એ આ રંગોળી જેવી પ્રવૃત્તિઓ જે છે અથવા તો આ ચોખા અને હળદર જેવી જે, બરોબર, જે પદાર્થો જે છે આ એનું કામ કરતા, બરોબર. આ બાબતો છે તે આપણા પૂર્વજો સારી રીતે જાણતા હતા. ડન છે. એટલા માટે દિવાળી ઉપર રંગોળીનું મહત્વ છે, બરાબર. હવે આની આગળ જોવા જઈએ, હમણાં આપણે પ્રકાશનું વિજ્ઞાન જોયું, એવું જ એક વિજ્ઞાન છે, બરોબર, સાયન્સ ઓફ કલર, બરોબર. રંગોને પણ એક પોતાનું એક વિજ્ઞાન છે અને રંગોળીની અંદર, બરોબર, રંગોળી નામ છે એ જ રંગો ઉપરથી આવ્યું છે, બરોબર છે. ઘરના પ્રવેશ દ્વારે રંગોળી બનાવવાથી પોઝિટિવ એનર્જી મળે છે, બરોબર છે. અને આ બાબત પણ એક અભ્યાસની અંદર સાબિત થયેલી છે. આ કોઈ મારા, બરોબર છે, આવડો સાયન્સ ઓફ કલર જે છે ને નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિન જે છે, બરોબર છે, એ આ બાબત સ્વીકારે છે અથવા તો એને આ બાબત સાબિત કરેલી છે, બરોબર. રંગોનું વિજ્ઞાન કહે છે કે રંગો માનસિક ઉર્જા અને વાઇબ્રેશન ઉત્પન્ન કરે છે, બરોબર. માનસિક ઉર્જા જે છે, પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન કરે છે. કલર સાયન્સ મુજબ વિવિધ રંગોની તરંગ લંબાઈ, જેને આપણે વેવલેન્થ કહીએ છીએ, માનસિક સ્થિતિને અસર કરે છે. ઉદાહરણ તરીકે લાલ રંગ છે તે ઉર્જા આપે છે, બરોબર. સફેદ રંગ છે આપણને શાંતિ આપે છે, બરોબર. પીળો રંગ છે આપણને આનંદ આપે છે. લીલો રંગ છે તે આપણે માનસિક રીતે આપણું સંતુલન જાળવે છે. આવી તમામ બાબતો છે તે ઓલરેડી સાબિત થઈ ગયેલી છે, બરાબર છે. તો અત્યારે આપણા હોર્મોન્સની અંદર આ જે ઇમ્બેલેન્સ જે જોવા મળે છે, આ ઇમ્બેલેન્સને દૂર કરવા માટે, બરોબર છે, આ રંગોળીનો કોન્સેપ્ટ જે છે ને આપણે દિવાળીના સમયે, એટલે કે આ ઋતુની અંદર આપણા પૂર્વજોએ ફિક્સ કરેલ છે, બરોબર છે. આનાથી આગળ જઈએ તો આવે છે સોશિયલ બોન્ડિંગ, બરોબર. રંગોળીનું બીજું પણ એક મહત્વનું આપણે એવું કહીએ કે ભાઈ ઉદાહરણ, બરોબર, કે જે આપણને પોઝિટિવ હોર્મોન્સ આપે છે. ખાસ સમજો કે રંગોળી બનાવવાનું કામ છે ધ્યાન, એકાગ્રતા અને રચનાત્મક વિચારો વધારવા વાળું છે, બરોબર. કારણ કે રંગોળી છે તે એકાગ્રતાથી અને ધ્યાનથી, બરોબર, બનાવવામાં આવે છે, દોરવામાં આવે છે, રંગો પૂરવામાં આવે છે, બરોબર, જેનાથી ધ્યાન અને એકાગ્રતા વધે છે. ઓકે, તેમાં સમય આપવાથી મગજ ડોપામિન અને સેરોટોનિન જેવા હેપી હોર્મોન્સ, હમણાં આપણે હેપી હોર્મોન્સ જે બરોબર તે ઉત્પન્ન કરે છે. રંગોળી જેવી પ્રવૃત્તિઓને મેડિટેટિવ આર્ટ પણ માનવામાં આવે છે, બરોબર. મેડિટેટિવ આર્ટ એટલે કે ભાઈ, બરોબર, યોગની એક પ્રવૃત્તિ, કારણ કે બરોબર રંગોળીના લીધે પણ આપણું ધ્યાન અને આપણી એકાગ્રતા છે તે વધે છે, બરોબર. રંગોળી લોકોમાં સૌંદર્યની અનુભૂતિ, એકતા, ઉત્સાહ જગાવે છે. એક સાથે રંગોળી બનાવીએ એટલે પરિવાર અને સમાજમાં બંધન મજબૂત બને છે. સમૂહ પ્રવૃત્તિઓ માણસના ઓક્સિટોસિનનું સ્તર વધારે છે, જે માનવી જોડાણ મજબૂત કરે છે,
બરોબર છે. હવે આ આપણે રંગોળી જે બનાવીએ બરોબર છે, જે આપણું કુટુંબ છે આખું કુટુંબ છે ભેગું થઈ અને પહેલાંના સમયની અંદર રંગોળી બનાવવાનું કામ કરતું બરોબર. તો આ આપણું એક માનવીય જોડાણ થાય છે બરોબર, જેને આપણે સોશિયલ બોન્ડિંગ કહીએ છીએ. અને આ સોશિયલ બોન્ડિંગ જે છે બરોબર તે આપણા મનની અંદર, તે આપણા મગજની અંદર ઓક્સિટોસિનનું પ્રમાણ વધારે છે બરોબર છે, કે જે હોર્મોન્સની આપણે અત્યારે ખાસ જરૂર હોય છે બરાબર. કારણ કે આ બધા સ્તર જે છે, અહીંયા એક ફેમિલી જે છે બરોબર તે એક રંગોળી બનાવી રહી છે, તમે જોઈ શકો છો બરોબર છે. નેક્સ્ટ આવે છે તુલસી બરોબર. હવે તુલસી જે છે આપણે દિવાળી સાથે કઈ રીતના સંકળાયેલ છે જરાક જોજો. ઘણા ઘરોમાં દિવાળીના સમયે તુલસી વિસર્જન અને પુનઃસ્થાપન કરવામાં આવે છે. દિવાળીના દિવસે આપણે જૂના જે તુલસી હોય છે આનું આપણે વિસર્જન કરી અને નવા તુલસીનું આપણે સ્થાપન કરીએ ઘણા બધા ઘરોની અંદર. હજી પણ આ ક્રિયા જે છે તે કરવામાં આવે છે બરોબર. તુલસીને જીવનનું અમૃત ગણવામાં આવે છે બરોબર. શા માટે અમૃત ગણવામાં આવે છે હમણાં આપણે આગળ જોઈએ. તુલસી 20 કલાક ઓક્સિજન પ્રોડ્યુસ કરતો છોડ છે બરોબર. આવડી આ વસ્તુ પણ બરોબર સાયન્ટિફિકલી પ્રૂવન છે. કોઈ સમય તે વૃક્ષ અને છોડની અંદર આપણે બરોબર જોતા હોઈએ છીએ, આવડી બાબત છે આપણે બધા જાણીએ છીએ કે ભાઈ સામાન્ય રીતે કોઈ પણ વૃક્ષ અને કોઈ પણ છોડ જે છે બરોબર હવામાનનો કાર્બન ડાયોક્સાઇડ જે છે બરોબર તે શ્વસનની અંદર લે છે અને ઓક્સિજન મુક્ત કરે છે. પણ આ બાબત ક્યારે? તો કે ભાઈ દિવસ દરમિયાન. રાતે દરમિયાન કોઈ પણ છોડ કે બરોબર છે કોઈ પણ વૃક્ષ જે છે આ પણ બરોબર પોતાના શ્વસનની અંદર ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે. એટલે સામાન્ય રીતે આ જે બેલેન્સ જે છે બરોબર 50% જેવું હોય છે, 50-50 હોય છે બરોબર, કે ભાઈ ઓક્સિજન લેવાનું, કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરવાનું અને ભાઈ કાર્બન ડાયોક્સાઇડ લેવાનું અને ઓક્સિજન મુક્ત કરવાનું. પરંતુ બરોબર તુલસી જે છે, તુલસી, પીપળો, આ બધા વૃક્ષો જે છે બરોબર એ આપણા ધર્મગ્રંથોની અંદર આ તમામ બાબતોનો ઉલ્લેખ છે અને સાયન્ટિફિકલી પણ પ્રૂવન છે બરોબર. 24 કલાકમાંથી 20 કલાક બરોબર છે આ જે તુલસી જે છે ને આ ઓક્સિજન ઉત્પન્ન કરે છે અથવા તો ઓક્સિજન છે તે બરોબર વાતાવરણની અંદર છોડે છે. આપણે 50% જોવા જઈએ ને બરોબર તો ભાઈ મોટા ભાગના વૃક્ષો કઈ છોડ શું કરે કે ભાઈ 12 કલાક છે તે ઓક્સિજન લે ને 12 કલાક છે તે ઓક્સિજન મુક્ત કરે. તુલસીનું આવું નથી બરોબર. તુલસી જે છે બરોબર 20 કલાક છે તે ઓક્સિજન આપે છે અને માત્ર 4 કલાક જ ઓક્સિજન લે છે બરાબર છે. એટલા માટે આને જીવનનું અમૃત ગણવામાં આવે છે. અને આના બીજા કારણો પણ જોઈએ બરોબર. રોજિંદી બીમારીઓ જેવી કે બરોબર શરદી, માથાનો દુખાવો, ખાંસી, કાનનો દુખાવો, તાવ, ગળાનો દુખાવો, શ્વાસ નળીની અંદર સોજો આવી જવો, અસ્થમા, યકૃતના રોગો, મેલેરિયા બરોબર, સાપનો ડંખ હોય બરોબર, વીંછીનો ડંખ હોય, પેટનું ફૂલી જવું, માથાનો દુખાવો, થાક, ચામડીના રોગો, ઘા, નિદ્રા, સધીવા ઓકે, પાચન વિકૃતિઓ, રાત્રિ અંધત્વ અને ઝાડા જેવા રોગોના નિવારણ માટે પણ આપણે તુલસીનો ઉપયોગ કરીએ છીએ. ઓકે, તુલસીના પાન છે તે ચેતાતંત્ર માટે સારા છે અને યાદશક્તિને તેજ બનાવે છે. તુલસીના પાન ચાવવાથી મોંના અલ્સર અને ચેપ પણ મટે છે બરાબર. મોઢાની અંદર ચાંદા પડી ગયા હોય ત્યારે આપણે તુલસીના પાન છે તે ચાવીએ છીએ. પીવાના પાણીમાં અથવા ખાદ્ય પદાર્થોમાં થોડા પાંદડા નાખવાથી તે શુદ્ધ થઈ શકે છે બરોબર. એન્ટિસેપ્ટિક જેવું કામ છે કે ભાઈ પાણીની અંદર તુલસીના પાન નાખી દો એટલે તે શુદ્ધ થઈ જાય છે બરોબર. તેમાં રહેલા સૂક્ષ્મ જંતુઓ નાશ પામે છે. પવિત્ર તુલસી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે બરોબર ખૂબ જ સારી છે. તે વાયરસ, બેક્ટેરિયા અને ફૂગથી થતા લગભગ તમામ પ્રકારના ચેપથી રક્ષણ આપે છે તુલસી બરાબર. એટલા માટે આપણે દિવાળી ઉપર, કારણ કે અત્યારે આપણે ખાસ જરૂર હોય છે, કારણ કે ભેજને લીધે આપણા હવામાનની અંદર બેક્ટેરિયાઓ વધારે હોય છે. આ બેક્ટેરિયાનો નાશ કરવા માટે આપણે તુલસીના છોડનું રોપણ કરીએ છીએ અથવા તો સ્થાપન કરીએ છીએ બરોબર. અને મારે તમને ફરી પાછું કહેવું પડે છે કે આ બાબત પણ આપણા પૂર્વજો જાણતા હતા બરાબર છે. આગળ જોઈએ, તે વાયરસ અને બેક્ટેરિયા ફૂગથી થતા લગભગ તમામ પ્રકારના ચેપથી રક્ષણ આપે છે. તાજેતરના અભ્યાસો દર્શાવે છે કે તે HIV, એડ્સ બરોબર છે અને કાર્સિનોજેનિક એટલે કે કેન્સરના સેલ બરોબર, કેન્સર ઉત્પન્ન કરતા જે કોષો જે છે બરોબર છે ના વિકાસને રોકવામાં પણ મદદરૂપ થાય છે. એટલે કેન્સરના દવાની અંદર પણ ક્યાંક ને ક્યાંક તુલસીનો ઉપયોગ થાય છે. HIV જેવા આપણે એમ કહીએ બરોબર ભયંકરમાં ભયંકર રોગોની અંદર પણ બરોબર છે તુલસીનો ઉપયોગ થાય છે બરોબર છે. ઉપરાંત તુલસીને એન્ટી ફર્ટાલિટી બરોબર છે. હવે અહીંયા ખાસ કરીને એન્ટી ફર્ટાલિટીની આ જે વાત છે બરોબર તે ફિમેલ માટે છે બરોબર છે. ફિમેલની અંદર બરોબર સ્ત્રીઓની અંદર માતૃત્વની ક્ષમતા જે છે આ પણ વધારવાનું કામ છે તે તુલસી કરે છે બરોબર. એન્ટી આઈ ડિસીઝ બરોબર, આંખના વિવિધ પ્રકારના રોગોની અંદર પણ ઉપયોગી છે બરોબર છે. તે બ્લડ સુગર ઘટાડવામાં, બ્લડ સુગર પણ બરોબર છે જેને આપણે ડાયાબિટીસ કહીએ છીએ આ પણ ઘટાડે છે. તણાવ એટલે કે સ્ટ્રેસ બરોબર છે. આ તમામ બાબતોની અંદર તુલસી છે આપણને ઉપયોગી છે. એટલા માટે આપણે એને આપણા જીવનનું અમૃત ગણીએ છીએ બરોબર છે. હવે આપણે મેઇન વાત કરીએ કે ભાઈ દિવાળી ઉપર તુલસી કેમ બરોબર, કારણ કે આ બધી બાબતો છે ને બરોબર રોગચાળો કે જે પણ આપણે કંઈ કહીએ બરોબર આ સમયગાળાની અંદર વધારે હોય. આ વસ્તુને નિવારવા માટે આપણા પૂર્વજોએ અહીંયા કણે એક બરોબર છે તુલસીનો કોન્સેપ્ટ જે છે આ આખો વિકસાવ્યો, જેથી કરી બરોબર છે ભવિષ્યની અંદર બરોબર, કારણ કે ત્યારના પૂર્વજોએ પણ એવું વિચાર્યું હશે કે ભાઈ બરોબર આવતી જનરેશનને પણ બરોબર આપણે ભાઈ આવડી તુલસી શા માટે રોપીએ છીએ ને આની ખબર ન હોય તો કંઈ નહીં બરાબર, પણ તુલસીથી જે એના આજે એના ફાયદા મળે છે ને આપણા ફાયદાઓની અંદર ઘટાડો ન થવો જોઈએ બરાબર છે. એટલે આ તમામ બાબતો છે ને વિધિ સ્વરૂપે લઈ લીધી છે
બરોબર છે, વિચાર કરજો જરા. દિવાળી પછી બરોબર, જેને આપણે તુલસી વિવાહ જે કહીએ છીએ, દિવાળી પછી કારતક માસમાં તુલસી વિવાહનો તહેવાર ઉજવાય છે. બરોબર છે, 11ના રોજ ઉજવાય છે, તમને મને બધાને ખબર છે. જેમાં તુલસીના છોડોને ભગવાન વિષ્ણુના વિવાહ કરવામાં આવે છે. કેટલાક ધર્મગ્રંથોમાં લોક પરંપરામાં તુલસીને લક્ષ્મી પ્રિયા માનવામાં આવે છે. બરોબર, પ્રિયા એટલે કે ભાઈ બરોબર છે ગમતું અથવા તો માનીતું. બરોબર છે, એટલે કે ભાઈ લક્ષ્મીને ગમતા. બરોબર, દિવાળીમાં જ્યારે દેવી લક્ષ્મીનું પૂજન થાય છે ત્યારે તુલસીને પણ શુદ્ધતા અને સદ વાતાવરણ માટે ખાસ સ્થાન આપવામાં આવે છે. એટલા માટે આપણે દિવાળી ઉપર આપણા પૂર્વજોએ બરોબર તુલસીનું સ્થાપન અને તુલસીનું પૂજન બરાબર છે આ કરવાને પણ મહત્વ આપ્યું છે. બરોબર છે, આ આપણે તુલસી વિવાહ જે છે તે આપણે આ રીતે કરીએ છીએ. આગળ જોવા જઈએ તો દિવાળી સાથે બીજી જે બાબત રિલેટેડ છે તે છે બરોબર સોનું, લક્ષ્મી પૂજન અને અર્થતંત્ર. બરાબર છે, દિવાળી પર સોનું ખરીદવામાં આવે છે કારણ કે ધાતુઓમાં ગરમી સાચવવાનો ગુણ હોય છે. આપણે દિવાળી ઉપર મોટે ભાગે બરાબર સોનું ખરીદવાની પ્રવૃત્તિ છે એ આપણે બરાબર જૂના જમાનાથી આપણે એમ કહીએ કે ભાઈ પ્રાચીન સમયથી આવડી આ બાબત છે બરાબર તે થતી આવી છે. તો આનું મેઇન કારણ એ છે બરાબર છે કે હવે પછી બરોબર છે વાતાવરણની અંદર તો કે ભાઈ ઠંડીનું પ્રમાણ છે, ભેજનું પ્રમાણ છે તે વધવામાં હોય છે અને ધાતુની અંદર આપણા પૂર્વજોના બાબતની ખબર હતી કે ભાઈ ધાતુની અંદર ગરમીને સંગ્રહ કરવાની શક્તિ છે તે વધારે હતી. બરોબર છે, એટલા માટે સોનાની ખરીદી જે છે દિવાળી ઉપર આ બાબતને મહત્વ આપવામાં આવ્યું. બરોબર, શિયાળાની શરૂઆતમાં સોનાની વસ્તુઓ પહેરવાથી શરીરનું તાપમાન છે તે સ્થિર રહે છે અને આપણે એમ કહીએ કે ભાઈ હ્યુમન બોડીને સ્થિર રાખવાનું કામ પણ સોનું કરે છે. બરોબર, ગોલ્ડ જે છે તે આપણે હ્યુમન બોડીને બરોબર બેલેન્સ કરવાનું કામ પણ કરે છે. હવે આના સિવાય બીજું એક લોજિક પણ અહીંયા આપણે ગણી શકીએ બરોબર કે ભાઈ આપણે પહેલાંના સમયની અંદર બરોબર આવકનો મુખ્ય સ્ત્રોત જો આપણે માનીએ ને બરોબર તો એ કૃષિ હતી અને કૃષિની અંદર બરોબર સૌથી અગત્યનો જો કોઈ પાક હોય ને તો એ ખરીફ પાક હતો. બરોબર, કે જે આપણે વરસાદ આધારિત ખેતી જે કહીએ કારણ કે ત્યારે કૂવા બરોબર છે, તળાવ છે અથવા તો બોર આપણે આ પાણીના સંગ્રહનું બરોબર છે એટલી બધી કોઈ સગવડતા નહોતી એટલે ખરીફ પાક ઉપર આપણે વધારે નિર્ભર હતા. બરોબર, તો ભાઈ કોઈ પણ ખેડૂત બરોબર કારણ કે પહેલાં આપણે કૃષિ ઉપર જ આધારિત હતા એટલે સૌથી વધારે આવક આપણને કયા સમયની અંદર આવતી તો કે ભાઈ ઓક્ટોબર નવેમ્બરની અંદર બરોબર છે દિવાળીના સમય દરમિયાન આપણને સૌથી વધારે આવક આવતી. તો આ આવકને રોકવા માટે અથવા તો આપણે એનો સદુપયોગ કરવા માટે પણ બરોબર કદાચ આપણે સોનું ખરીદવાનો આખો કોન્સેપ્ટ છે તે ભાઈ વિકસાવવામાં આવ્યું હોય અથવા તો બરોબર લક્ષ્મી આવે છે એટલા માટે આપણે એનું પૂજન કરવા માટે પણ આપણે લક્ષ્મી પૂજનનો બરોબર કારણ કે ધનતેરસના દિવસે આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ. આનાથી આગળ જોવા જઈએ તો અર્થતંત્ર બરોબર છે, આપણી પાસે આવક થાય ને બરોબર તો આપણે આપણું જૂનું કોઈ પણ નામું છે બરોબર છે આને આપણે પૂરું કરી અને બરોબર છે નવું નામું કે નવું ખાતું આપણે પાડીએ. બરોબર, તો આ ખરીફ પાકની ઉપજ જે છે બરોબર કારણ કે ત્યારે રવિ પાક અને જાવેદમાંથી જે પણ કોઈ આપણને આવક થતી ને આના કરતાં ખરીફની આવક છે તે વધારે હતી. પ્રાચીન સમયની વાત કરું છું. ઓકે, જો કે અત્યારે તો ત્રણ સિઝન છે તે સમાન થઈ ગઈ છે બરાબર છે. ત્યારે તો ભાઈ ખરીફ પાકની આવક છે આપણને આવતી એટલે આપણે જૂની બાબતો છે તે પૂરી કરી અને નવી બાબતોની શરૂઆત કરતા. બરોબર છે, એટલા માટે કદાચ બરોબર છે દિવાળી પછી જ આપણે બીજા દિવસે બેસતા વર્ષના દિવસે જ આપણે આપણા નવા અર્થતંત્રની શરૂઆત કરતા હોઈએ આવું પણ બને. ઓકે, આગળ વધીએ હવે. ઓકે, નેક્સ્ટ આવે છે તેલ સ્નાન. બરોબર, જેને આપણે અભ્યંગ સ્નાન કહીએ છીએ. બરોબર, સામાન્ય રીતે આપણે કાળી ચૌદસના દિવસે બરોબર છે આ તેલ સ્નાન અથવા તો ઓઇલ બાથ લેવાની પરંપરા છે તે આપણે પ્રાચીન સમયથી ચાલી આવે છે. બરોબર, જો કે આની પાછળ ઘણા બધા આપણે એવું કહીએ બરોબર કે ભાઈ ઘણી બધી દંતકથાઓ છે તે આને રિલેટેડ છે પણ ખરેખર આની પાછળનું વૈજ્ઞાનિક તથ્ય હું છે ખાસ સમજજો. બરોબર, દિવાળી પહેલાં કાળી ચૌદસના દિવસે તેલ સ્નાન અભ્યંગ સ્નાન છે તે કરવામાં આવે છે. બરોબર છે, હવે આપણા પૂર્વજોએ અથવા તો ભાઈ ઋષિ મુનિઓએ આ જ સમયની અંદર બરાબર છે આવડા તેલ સ્નાનનો મહિમા ભાઈ શા માટે રાખ્યો અથવા ભાઈ તેલ સ્નાનને શા માટે મહત્વ આપ્યું જરાક જોજો કે તેલ સ્નાન માનવ શરીરને રોગોથી બચાવે છે. અત્યારે ભાઈ રોગોનું પ્રમાણ વધારે હોય છે આ ઋતુની અંદર અને સ્વચ્છ જીવન જાળવવામાં મદદ કરે છે, શરીરનું તાપમાન ઘટાડે છે, જાળવી રાખે છે. બરોબર, હાડકાં, સ્નાયુ, દાંતને મજબૂત બનાવે છે, મૃત ત્વચાને બહાર કાઢે અને બરોબર છે દૂર કરે છે. આપણા સ્કિનની અંદર જે ડેડ સેલ જે રહેલા હોય બરોબર છે આજે તેલનું સ્નાન એટલે તેલ બરાબર છે માથે નાખીને તેલથી નાવાની વાત નથી. બરોબર, સામાન્ય રીતે આપણે તેલનું માલિશ અથવા તો બરોબર ઓઇલ મસાજ આના તરીકે આપણે આ બાબતને લેવાની છે. બરોબર, સાંધાની જડતા છે તે દૂર કરે છે, ઝેરી પદાર્થોને અશુદ્ધિઓ જે આપણે બોડીની અંદર શરીરની અંદર હોય છે તેને દૂર કરે છે, અગ્નિને ઉત્તેજિત કરીને પાચનમાં વધારો કરે છે, ગાઢ ઊંઘને પ્રોત્સાહન આપે છે અને તણાવ દૂર કરે છે. બરોબર, આ તમામ બાબતોની જરૂરિયાત આપણે આ ઋતુની અંદર વધારે હોવાથી આ તેલ સ્નાનને આ સમયની અંદર દિવાળી દરમિયાન મહત્વ આપવામાં આવ્યું. બરોબર છે, આપણા પૂર્વજો દ્વારા ખાસ સમજજો. ડન છે. આનાથી આગળ જોવા જઈએ તો આપણે દિવાળી ઉપર મીઠાઈઓ ખાઈએ છીએ. બરાબર છે, આ પણ બરાબર ખાલી ખાવા ખાતર નથી ખાતા જોજો. બરોબર, આ પરંપરાની પાછળ આપણું બરોબર કયું સાયન્ટિફિક રીઝન છે તે જવાબદાર છે જરાક જોઈએ. ઓકે, શિયાળાની શરૂઆતમાં શરીરનું મેટાબોલિઝમ ધીમું પડે છે, આપણી પાચન શક્તિ જે છે તે ધીમી પડે છે. બરોબર, મીઠાઈ અને ઘી તે સમયે શક્તિ પૂરી પાડવાનું કામ કરે છે. દિવાળીમાં સફાઈ, સજાવટ, ખરીદી અને રસોઈ જેવી કામગીરી થાય છે જે ફિઝિકલી ડિમાન્ડિંગ હોય છે. બરોબર, કારણ કે દિવાળી દરમિયાન આપણે ઘરની સફાઈ કરતા હોઈએ, બરોબર, રસોઈ કરવી અથવા તો ભાઈ ઘરને આપણે સજાવવું અને આના
એના સિવાય બરાબર ફિઝિકલી ડિમાન્ડિંગ જો કોઈ કામ હોય તો અત્યારે બરાબર પ્રાચીન સમયની અંદર બરાબર છે આપણા ખેડૂત મિત્રો અથવા તો ભાઈ કૃષિકારો જે છે બરાબર ખરીફ પાક લઈ અને મુક્ત થયા હોય બરાબર છે. અને ભાઈ ખરીફ પાક જે છે બરાબર પહેલાંના સમયની અંદર આ બધા મશીનરીઝને આન તેન બરાબર ખેતરની અંદર નહોતા કાપણી કરવા માટે લણણી કરવા માટે બરાબર છે. એટલા માટે તો ભાઈ બધું આપણે હ્યુમન એફર્ટથી જ કરવું પડતું બરાબર. હવે આ ખરીફ પાક લઈ અને આપણે ફ્રી થયા એટલે શરીરની અંદર થાક હોય છે. આ થાકને દૂર કરવા માટે બરાબર છે જે ફિઝિકલી ડિમાન્ડિંગ છે મીઠાઈઓમાં ખાંડ અને કાર્બોહાઈડ્રેટ હોય છે. ઓકે, મીઠાઈની અંદર સામાન્ય રીતે આપણને આ બાબતો જોવા મળે છે જે તરત જ શરીરને ઉર્જા આપે છે. ગ્લુકોઝ ઝડપથી ઉર્જામાં પરાવર્તિત થાય છે અને મગજ અને શરીર માટે જરૂરી છે. ખાંડ ખાવાથી સેરોટોનિન અને ડોપામિન જેવા બરાબર જૈવિક રાસાયણિકનું સ્તર વધે છે જે ખુશી અને સંતોષ લાવે છે બરાબર છે. પરિણામે આપણા શરીરનો થાક દૂર કરવા માટે બરાબર છે આજે મીઠાઈના કોન્સેપ્ટને મહત્વ આપવામાં આવ્યું દિવાળી ઉપર બરાબર છે. આનાથી આગળ જોવા જઈએ બરાબર છે, પરંતુ જોજો બરાબર છે આવડી આ બધી બાબતો છે તે આપણે માપમાં ખાઈએ કારણ કે ખાંડ છે તે વધારે પડતી આપણા શરીર માટે સારી નથી બરાબર. અને આપણા વેદોની અંદર એવો ક્યાંય ઉલ્લેખ નથી કે ભાઈ ખાંડની બનાવેલી અથવા તો ખાંડમાંથી બનાવેલી મીઠાઈઓ દિવાળી ઉપર ખાવામાં આવતી બરાબર, કારણ કે ત્યારે મીઠાઈઓ બનાવવાની અંદર ગોળનો ઉપયોગ થતો બરાબર, ખાસ સમજો. ઓકે, પરંપરાગત દિવાળીની મીઠાઈઓમાં બદામ, કાજુ, દૂધ, ઘી જેવા પોષક તત્વો હોય છે જે રોગપ્રતિકારક શક્તિ માટે ફાયદાકારક છે. બદામમાં વિટામિન E અને B6 હોય છે જે આપણે મેન્ટલી બરાબર આપણા માટે સારું છે, જે સ્ટ્રેસ ઘટાડે છે. દૂધ અને ઘીમાં વિટામિન A, D, E અને K હોય છે જે ઇમ્યુનિટી માટે બરાબર રોગ પ્રતિકારક શક્તિ માટે જરૂરી છે. દિવાળીમાં મીઠાઈ ખાવા સાથે પરિવાર અને મિત્રો સાથે આનંદ વહેંચાય છે જે મનોવૈજ્ઞાનિક રીતે રિવોર્ડ સિસ્ટમને સક્રિય કરે છે, આપણી માનસિકતાને સક્રિય કરે છે. આ રિવોર્ડ એસોસિએશન દ્વારા ખુશીઓ મળે છે. પરંપરાગત મીઠાઈઓમાં એલચી, કેસર, તુલસી, બદામ જેવા પોષક તત્વો હોય છે જે શરીર માટે લાભદાયક છે બરાબર છે. એટલે પરિણામે આપણા શરીરનો તમામ પ્રકારનો થાક દૂર કરવાની કેપેસિટી છે તે મીઠાઈ ધરાવે છે. એટલા માટે દિવાળી ઉપર મીઠાઈનો કોન્સેપ્ટ જે છે બરાબર આ આપણા પૂર્વજો દ્વારા આ બાબતને મહત્વ આપવામાં આવ્યું હતું બરાબર છે. આનાથી આગળ જોવા જઈએ બરાબર, ઘણા બધા મિત્રો જે પણ કોઈ મિત્રો છે આ વિડીયોમાં અત્યાર સુધી પહોંચ્યા છે આ તમામના મનમાં આવડો આ પ્રશ્ન હશે કે ભાઈ બરાબર મીઠાઈ સુધી આપણે વહી ગયા તો ફટાકડા હજી સુધી કેમ ન આવ્યા બરાબર છે. આવી ગયા છે. સમજો કે ભાઈ પરંપરાગત માન્યતા મુજબ ફટાકડાનો મોટો અવાજ અસુરી શક્તિઓમાં અથવા નકારાત્મક ઉર્જાને દૂર કરે છે બરાબર. આપણે પરંપરાગત રીતે એવું માનવામાં આવે છે કે ભાઈ અસુરી શક્તિઓને ફટાકડાનો અવાજ જે છે બરાબર તે દૂર કરે છે. આ અવાજ માનવીના નર્વસ સિસ્ટમને ઝટકો આપે છે જે થોડીક ક્ષણ માટે આવડી આ બાબત પછી પ્રૂવન છે બરાબર કે ભાઈ માનવીના નર્વસ સિસ્ટમને ઝટકો આપે છે જે થોડીક ક્ષણ માટે અલર્ટનેસ વધારવામાં મદદ કરે છે બરાબર છે. આપણા માનવ મનને સજાગ કરવાનું કામ કરે છે. દ્રશ્ય અને અવાજ બંને ઇન્દ્રિયોને ઉત્તેજન આપવાથી મનની ઉર્જા છે તે વધી શકે છે બરાબર છે. ફટાકડાનું આ મહત્વ છે બરાબર. આનાથી આગળ જઈએ તો ફટાકડા એક સામૂહિક પ્રવૃત્તિ છે બરાબર. સામૂહિક પ્રવૃત્તિ એટલે બધા ભેગા મળી અને ફટાકડા ફોડે છે બરાબર. ફટાકડા સામૂહિક પ્રવૃત્તિ એટલે એકબીજાની માથે આપણે ફટાકડા નથી ફેંકતા બરાબર છે. જરાક આ વસ્તુની સમજો. લોકો એકસાથે આનંદ વ્યક્ત કરે છે જેનાથી ડોપામિન અને ઓક્સિટોસિન જેવા હેપી હોર્મોન્સ વધે છે બરાબર, કારણ કે સામૂહિક પ્રવૃત્તિ છે અને બધા સાથે કરવાથી આપણને ખુશી મળે છે. જૂના સમયમાં ફટાકડાથી નીકળતો ધુમાડો ગંધક અને નાઇટ્રેટ ધરાવતો હતો જે થોડા અંશે હવાના જીવાણુઓને નાશ કરતો હતો બરાબર. સલ્ફર અને નાઇટ્રેટ જે છે સામાન્ય જોવા જઈએ તો માનવજાત માટે નુકસાનકારક છે બરાબર, પરંતુ ઓછા પ્રમાણમાં જો સલ્ફરનો બરાબર છે જો ઉપયોગ કરવામાં આવે બરાબર તો સલ્ફર છે તે ફાયદાકારક પણ છે બરાબર. આપણે ઘણી બધી વખતે અનાજના બરાબર પ્રિઝર્વેટિવ તરીકે પણ આપણે સલ્ફરનો ઉપયોગ કરીએ છીએ બરાબર. હવે આપણે આ જે ફટાકડાઓ જે છે બરાબર છે ફટાકડાની અંદરથી જે આપણે એમ કહીએ કે ભાઈ ધુમાડો જે છે બરાબર આ ધુમાડાની અંદરથી સલ્ફર અને નાઇટ્રેટ જે છે ને આ આપણે વાતાવરણની અંદર બરાબર છે મુક્ત થાય છે. હવે આવડું ફટાકડાનું આખે આખું જે આપણે ફોર્મ્યુલા જોવા જઈએ તો ખાસ સમજો બરાબર. આની અંદર કઈ કઈ બાબતો હોય છે તો પહેલાં તો બરાબર આ જે ફટાકડાની અંદર જેને આપણે દારૂ ગોળો અથવા તો દારૂ જે કહીએ છીએ બરાબર છે આ છે તે ગન પાવડર છે. અને ગન પાવડરની અંદર કેવી કેવી બાબતો હોય છે તો ગન પાવડરની અંદર KNO3 બરાબર છે જેને આપણે પોટેશિયમ નાઇટ્રેટ કહીએ છીએ બરાબર છે. બીજું તો કે ચારકોલ હોય છે અને ત્રીજું તો કે સલ્ફર હોય છે બરાબર. હવે આ ત્રણેય બાબતોને બરાબર છે 75:15:10ના પ્રમાણની અંદર મિક્સ કરી અને આ ગન પાવડર જે છે ને આ બનાવવામાં આવે છે બરાબર છે. એટલે ભાઈ ફટાકડાઓની અંદર જે આપણે વાયુ જે મુક્ત થાય છે બરાબર તે સામાન્ય રીતે તો કે ભાઈ નાઇટ્રેટ હોય છે બરાબર છે અને સલ્ફર હોય છે કે જે આપણે માનવજાત માટે નુકસાનકારક છે વધુ પ્રમાણમાં હોય તો બરાબર છે. હવે આનાથી આગળ જઈએ આવડી આ ફોર્મ્યુલા કોણે આપી છે આની હમણાં આપણે ચર્ચા કરીએ હા બરાબર છે, કારણ કે એ બાબત થોડીક ડીપ છે. આનાથી આગળ જઈએ ફટાકડા વિશે બરાબર. તો હવે આવે છે ફટાકડાની સાઇડ ઇફેક્ટ્સ બરાબર છે, કારણ કે
હવે આવડ્યા સાઇડ ઇફેક્ટ્સનું જો અહીંયા આખું કોલમ આવ્યું તો ઘણા ખરા મિત્રોને હવે પછી અહીંથી વિરોધ થશે, બરાબર, કે ભાઈ રંગોળીની અંદર દીવડાઓની અંદર આ કોઈ બાબત ન કીધી, ફટાકડાની અંદર જ કેમ આ બાબત કીધી, બરાબર છે. આ બાબતની ચોખવટ પણ હમણાં કરું છું, આ બાબતનો વિરોધ નહીં, બરાબર, સાયન્ટિફિકલી હું તમને આ બાબતની ચોખવટ કરું છું, સમજો, બરાબર છે. આજે આધુનિક ફટાકડાઓમાં ભારે ધાતુઓ, બરાબર, કારણ કે પહેલાં આપણે કોનો ઉપયોગ કરતા તો કે ભાઈ બરાબર ચારકોલનો ઉપયોગ થતો ગન પાવડર બનાવવાની અંદર, બરાબર. હવે તો ઓકે લેડ છે, બેરિયમ છે, સ્ટ્રોન્ટિયમ છે, બરાબર, તે પર્યાવરણ માટે હાનિકારક, કારણ કે હવે આપણે ભારે ધાતુનો ઉપયોગ કરવા માંડ્યા છીએ ફટાકડાની બનાવટની અંદર, બરાબર છે, એટલા માટે એ આપણે પર્યાવરણ માટે નુકસાનકારક છે. આજના સમયમાં ફટાકડાનો ઉપયોગ પર્યાવરણ માટે હાનિકારક સાબિત થાય છે. બાળકો અને પ્રાણીઓ માટે અવાજનું પ્રદૂષણ છે તે જોખમી છે. હવામાં સલ્ફર અને નાઇટ્રેટના વધારાને કારણે શ્વાસના રોગો વધે છે. ફટાકડાની રાતે શ્વાસની તકલીફવાળા દર્દીઓની સંખ્યા છે તે વધી જાય છે, બરાબર છે. અને આવડું આ મારું સેન્ટેન્સ નથી, બરાબર છે. આ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાની અંદર નો જ આ એક આર્ટિકલ છે, બરાબર. પીપલ વિથ કન્ડિશન લાઇક અસ્થમા, કે જેને અસ્થમા હોય, બરાબર, બ્રોન્ચિટિસ, બરાબર છે, કે જેને શ્વાસનળીનો સોજો હોય છે, બરાબર છે, ઓર ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મનરી ડિસીઝ, બરાબર છે, જેને આપણે દમ કહીએ છીએ, બીકમ સેન્સિટિવ ટુ ઇન્ક્રીઝ સિમ્પટોમ્સ અરાઉન્ડ દિવાળીની આસપાસ અસ્થમા હોય, બરાબર, કોઈને શ્વાસનળીનો સોજો હોય, કોઈને દમ હોય, બરાબર, તો આ રોગોની અંદર વધારો જોવા મળે છે. ધ એક્સ્ટ્રીમ લેવલ ઓફ પોલ્યુશન ઇઝ હાઈલી હાર્મફુલ ટુ હેલ્થ ઓફ ચિલ્ડ્રન, એલ્ડરલી એન્ડ ઇન્ડિવિજ્યુઅલ્સ વિથ કોમ્પ્રોમાઇઝડ ઇમ્યુન સિસ્ટમ, બરાબર છે. આ બધી બાબતો એવું કહેવા માગે છે, બરાબર છે, કે આ ફટાકડાને લીધે જે આપણે વાતાવરણને જે આપણે પ્રદૂષિત કરીએ છીએ, બરાબર છે, આના લીધે જોવા જઈએ, બરાબર છે, તો બાળકો, બરાબર છે, હાર્મફુલ છે. કોના માટે તો કે ભાઈ હેલ્થ ઓફ ચિલ્ડ્રન, બાળકો માટે, બરાબર, આવડી બાબત છે તે હાનિકારક છે. બીજું એલ્ડરલી એટલે કે ભાઈ મોટી ઉંમરના અથવા તો કોઈ પણને અસ્થમા હોય, કોઈ પણને શ્વાસનળીના કોઈ પણ રોગો હોય, બરાબર છે. આ બધી બાબતો જે છે, બરાબર, આ બધું પ્રદૂષણ છે તે આવા લોકોને વધારે અસર કરે છે, બરાબર. હવે આનાથી આગળ જોવા જઈએ, બરોબર, તો ધ હિન્દુ નો ટુમાં એક આર્ટિકલ છે, ઓકે. સુપ્રીમ કોર્ટ ઇઝ બેન ક્લિયર્સ ગ્રીન ફાયરવર્ક્સ ઇન દિલ્હી ફોર દીપાવલી, બરોબર છે. આર્ટિકલ એવું કહેવા માંગે છે કે આપણી સુપ્રીમ કોર્ટ જે છે આણે ગ્રીન ફાયરવર્ક એટલે કે વાતાવરણની અંદર ઓછું પ્રદૂષણ કરતા જે ફટાકડાઓ જે છે એને માન્યતા આપી છે, બરાબર. વિજ્ઞાન અને પર્યાવરણને સંતુલિત રાખવા માટે હવે ઇકો ફ્રેન્ડલી ફાયર ક્રેકર્સ એટલે કે ફટાકડાઓ અથવા લેઝર એન્ડ સાઉન્ડ શોઝ પ્રચલિત થઈ રહ્યા છે, બરાબર છે. હવે આ બધી બાબતો પ્રદૂષણને આપણે દૂર કરવા માટે, અટકાવવા માટે, ઓછું કરવા માટે હવે આપણે આ ગ્રીન ફાયરવર્ક્સ જેને આપણે કહીએ કે ભાઈ કે જે ઓછી માત્રામાં પ્રદૂષણ હવામાનની અંદર અથવા તો વાતાવરણમાં મુક્ત કરે છે, આવા ફટાકડાઓનો ઉપયોગ હવે વધતો જાય છે, બરાબર છે. હવે ઘણા ખરા મિત્રોને મેં હમણાં એવું કીધું હતું કે ભાઈ ઘણા ખરા મિત્રોને દુઃખ થશે કે ભાઈ ફટાકડાઓનો જ વિરોધ કેમ, બરાબર છે. તો આવા મિત્રોને ખાસ, બરાબર છે, હા, અને આ કોઈ વિરોધની બાબત નથી, બરાબર. જે બાબતો ફેક્ટ ઉપર વાત કરવાની છે, તર્ક ઉપર વાત કરવાની છે, બરાબર. વસ્તુ સમજો, આપણે ફટાકડાઓને દિવાળીની સાથે આપણે જોડ્યા છે, બરાબર છે. હવે દિવાળીને તમે અને હું આપણે બધા માનીએ કે ભાઈ સનાતનની અંદર દિવાળી જે છે, બરાબર, સદીઓ પૂર્વે પણ આપણે ઉજવાતી આવતી, કારણ કે રામાયણના સમયથી પહેલી વખત દિવાળી જે છે તે ઉજવવામાં આવી, બરાબર છે. હવે તો કે ભાઈ દિવાળી છે તે સદીઓ જૂની છે, બરાબર. હવે આપણે ફટાકડાના ઇતિહાસને જરાક આપણે તપાસીએ, બરાબર, તો આપણા વેદોની અંદર, આપણા ઉપનિષદોની અંદર, આપણા વેદાંગોની અંદર ક્યાંય પણ ફટાકડો એવો ક્યાંય ઉલ્લેખ નથી, બરાબર છે. ઉલ્લેખ છે તો એક સુક્રાંતિની અંદર, બરાબર છે. સુક્રાંતિ જે આપણો ગ્રંથ જે છે આની અંદર એવો ઉલ્લેખ જોવા મળે છે, બરાબર છે, કે આપણે તોપની અંદર જે આપણો ગોળો જે બનાવીએ, બરાબર, કારણ કે તોપની અંદર જે આપણે ગોળો જે આપણે બીજા ઉપર ફેંકીએ, બરાબર છે, આ ગોળાની અંદર એક ખાસ પ્રકારનું આપણે એવું કહીએ કે ભાઈ પાવડર, બરાબર છે, એનો જે ઉપયોગ કરવામાં આવતો, બરાબર છે, એ અત્યારના આપણા ફટાકડાના દારૂ ગોળા જેવો હોય છે, એવો એક ઉલ્લેખ હતો, બરાબર છે. કારણ કે તે સમયની અંદર યુદ્ધ થતા જે તે સમયે, બરાબર, સુક્રાંતિ એટલે આજથી 2000 વર્ષ પૂર્વેની વાત કરું છું, ત્યારે આ ગ્રંથ લખાણો, બરાબર છે. તે યુદ્ધની સમયની અંદર આપણે દુશ્મનોને મારવા માટે, બરાબર છે, આપણે આ દારૂ ગોળાનો જે આપણો ઉપયોગ કરતા ને, બરાબર, આ દારૂ ગોળાનો ઉલ્લેખ સુક્રાંતિમાં છે. બાકી આના સિવાય આપણા એક પણ વેદોની અંદર, એક પણ ઉપનિષદની અંદર, એક પણ વેદાંગની અંદર ફટાકડાનો ઉલ્લેખ નથી, બરાબર. હવે ઉલ્લેખ છે તો કઈ રીતના કે ભાઈ આપણે અમુક અસ્ત્રોની અંદર આપણે દારૂ ગોળાનો ઉપયોગ કરતા, બરાબર છે. હવે તમે ખાસ જોયું હશે, બરાબર, રામાયણની અંદર, મહાભારતની અંદર આવી ઘણી બધી જગ્યાએ એવો ઉલ્લેખ છે, બરાબર, કે ભાઈ ખાસ પ્રકારના અસ્ત્રો, બ્રહ્માસ્ત્ર, બરાબર, વગેરે જેવા અસ્ત્રો છે તે ખાસ, બરાબર, કોઈ પણ યોદ્ધાઓને આવડા અસ્ત્ર આપવામાં આવતા ને, બરાબર, તો એને ખાસ પ્રકારની સલાહ આપવામાં આવતી કે ભાઈ આ અસ્ત્રનો, બરાબર, અથવા ભાઈ જે તે અસ્ત્રનો ઉપયોગ છે તે આપણે સામેવાળા ઉપર બને ત્યાં સુધી ન કરવો, બરાબર, કારણ કે જેના લીધે માનવ જાતને પણ નુકસાન થશે અને પર્યાવરણને પણ નુકસાન જશે, બરોબર છે. આ બાબત છે ને, બરોબર છે, આપણા ઉપનિષદની અંદર આ બધા દારૂ ગોળા જે છે ને આને આપણે નેગેટિવલી લેતા ભાઈ,
બરોબર છે. આવડી આ બાબત છે તે પોઝિટિવલી નહોતી, બરોબર છે. બીજાને નુકસાન કરવા માટે, પ્રકૃતિને નુકસાન કરવા માટે, માનવજાતને નુકસાન કરવા માટે આવો ઉલ્લેખ આપણા વેદોની અંદર છે, બરોબર. કારણ કે દારૂ ગોળા છે અથવા તો અસ્ત્ર શસ્ત્ર, બરોબર, બ્રહ્માસ્ત્ર આપણે ભાઈ ચલાવવાની, બરોબર, ઘણી બધી જગ્યાએ મનાઈ ફરવામાં આવી છે. આવડી આ બાબતો પણ તમે જાણતા હશો, બરોબર. તો હવે આવડું આ સ્પેસિફિક ફટાકડા શું છે, બરોબર, ખાસ સમજો. ફટાકડાનો, બરોબર, આ દારૂ ગોળાનો ઉલ્લેખ છે ને તે સુક્રાંતિની અંદર છે, પરંતુ ફટાકડાના જે આપણે મુખ્ય શોધક જો આપણે કહીએ ને, બરોબર છે, તો આ, બરોબર, ચાઇનાના ફાળે જાય છે, બરોબર. ચાઇનાની અંદર આપણે એવું કહીએ કે ભાઈ પ્રાચીન સમયની અંદર આ ફટાકડાનો આ જે દારૂગોળો જે છે, બરોબર છે, આની ફર્સ્ટ ઓફ ઓલ શોધ છે તે ચાઇનાની અંદર થઈ, બરાબર છે. આનાથી આગળ જોવા જઈએ, બરોબર છે, તો 1242ની અંદર ઇંગ્લેન્ડના એક સાધુએ, બરોબર છે, જેનું નામ હતું રોજર બિકન, એણે 1242ની અંદર, હમણાં મેં તમને એક ફોર્મ્યુલા જે આપી હતી, બરોબર, ગન પાવડરની, કે ભાઈ આની અંદર સાર્કોલ હોય છે, બરોબર, આની અંદર પોટેશિયમ નાઇટ્રેટ હોય છે અને આની અંદર સલ્ફર હોય છે, અને આનું પ્રમાણ 75:15:10 હોય છે, બરોબર છે. હવે આ ફોર્મ્યુલા જે છે ને ભાઈ, આ તો 1242ની અંદર શોધાણી, બરોબર છે. ત્યાર પછી તો કે ભાઈ આખા બરોબર છે દુનિયાની અંદર આવડી આ વસ્તુ છે તે પ્રચલિત થઈ, અને ચાઇનાની અંદરથી લગભગ 12મી કે, કારણ કે આવડી 13મી સદીની અંદર આવડી આ વસ્તુ શોધાણી, એટલે લગભગ 13મી કે 14મી સદીની અંદર, બરોબર છે, મુગલ સામ્રાજ્ય દરમિયાન આ જે ફટાકડાઓ જે છે ને, બરોબર, ચાઇના મારફત આપણા ભારતની અંદર આવ્યા, બરોબર છે. અને આપણે મુગલ સામ્રાજ્યના રાજાઓ જે છે પોતાના વિજયની ઉજવણી કરવા માટે, બરોબર છે, ફટાકડાઓ ફોડતા, બરોબર. કારણ કે પહેલાના સમયની અંદર, બરોબર, ઋગ્વેદની અંદર ક્યાંય એનો ઉલ્લેખ નથી, કોઈ વેદાંત કે કોઈ ઉપનિષદની અંદર આનો ઉલ્લેખ નથી, બરોબર. ફટાકડો એટલો જૂનો છે ભાઈ, 1242 એટલે લગભગ એપ્રોક્સ આપણે પકડીએ તો ભાઈ 700 થી 800 થી 900 વર્ષ જૂનો, બરોબર છે. આનાથી જૂનો ફટાકડો નથી. અને દિવાળી તો ભાઈ સદીઓ, બરોબર, સદીઓથી જૂની છે, બરોબર. તો આની પાછળ છે ને ભાઈ એક જ લોજિક છે કે ફટાકડા છે ને, બરોબર છે, દિવાળી સાથે કનેક્ટેડ હતા નહીં, આપણા પૂર્વજોએ નથી કર્યા, આને દિવાળી સાથે કનેક્ટેડ આપણે કર્યા છે, બરોબર છે. એટલા માટે જ મેં 7 થી 8 બાબતો દર્શાવી, બરોબર. રંગોળીની વાત કરી, અહીંયા આપણે સાફ સફાઈની વાત કરી, અહીંયા આપણે દીવડાઓની વાત કરી, અહીંયા આપણે તુલસીની વાત કરી. એક પણનો ડીમેરિટ નહોતો, બરોબર, એક પણનો ગેરલાભ નહોતો, બરોબર છે. ફટાકડા આવ્યા એટલે ફટાકડાનો સીધો ગેરલાભ આવ્યો. શા માટે? કારણ કે આ આપણું નથી, એટલા માટે, બરોબર છે. એટલે બની શકે, બરોબર છે, તો આપણે પ્રકૃતિનું અથવા તો ભાઈ પર્યાવરણનું અથવા તો માનવજાત વિશે પણ આપણે થોડુંક વિચારીએ, બરોબર છે. અને બરોબર ન વિચારવું હોય તો હવે આપણે, બરોબર, ગ્રીન ક્રેકરને પણ આપણે આપણા સુપ્રીમ કોર્ટ તરફથી હવે આપણે લીલી ઝંડી મળી ગઈ છે, બરાબર છે. તો આજનો આ જે તહેવાર જે છે, બરોબર, આ વર્ષનો આ જે તહેવાર જે છે, બરોબર છે, તમારા માટે, તમારા આખા પરિવાર માટે ખુશીઓ લઈ આવે, આવી આશાની સાથે આપણે આપણો વિડીયો પૂરો કરીએ છીએ. વિડીયો જો તમને સારો લાગ્યો તો કમેન્ટ બોક્સની અંદર એકવાર જય શ્રી રામ લખશો, અને ખાસ, બરોબર છે, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું રાખો, કે ભાઈ જેથી કરી અને કોઈ હવે એવું કહે કે ભાઈ દિવાળી એટલે ખાલી દિવાળી, તો દિવાળી ખાલી દિવાળી નથી, બરોબર છે. દિવાળીની અંદર ઘણી બધી બાબતો છે કે જે આપણે પૂર્વજોએ ગોઠવેલી છે ને, બરોબર, તે તમામ સાયન્ટિફિકલી ગોઠવેલી છે, બરાબર છે. અને બીજી એક બાબત છે, બરોબર, જો આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે તો બીજી એક બાબત છે તે ખાસ, બરોબર, ભૂલાય નહીં. હવે તમારે નેક્સ્ટ કેવી બાબત ઉપર ફેક્ટને રિલેટેડ વિડીયો જોઈએ છે, આ પણ જરાક કમેન્ટ બોક્સની અંદર લખજો. નમસ્કાર.